વેલકમ ફ્રેન્ડ્સ, જેકે ફિનટેકમાં હું જેનિક્સ તમારું ફરી સ્વાગત કરું છું. આજે આપણે એવા ઇન્વેસ્ટમેન્ટ પ્લાન વિશે ચર્ચા કરવાના છીએ જેમાં તમારે એક વખત રોકાણ કરવાનું છે અને તેમાંથી તમે આજીવન વિડ્રોલ કરશો અથવા તો તમારી 7 પેઢી સુધી તેમાંથી પૈસા ઉપાડશો તો પણ તમારી રોકાણ કરેલી વેલ્યુ ઉપર તેની કોઈ અસર થવાની નથી, એટલે કે તેમાંથી કાણી પાઈ પણ ઓછી થવાની નથી. આ પ્લાનનું નામ છે સિસ્ટમેટિક વિડ્રોલ પ્લાન એટલે કે SWP. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે SWP કઈ રીતે કામ કરે છે, આપણે તેમાં કેટલું ઇન્વેસ્ટમેન્ટ કરવું પડે છે અને તેમાંથી આપણને કેટલું વિડ્રોલ કરવા મળે છે, તેમાં એક્સપેક્ટેડ ROI કેટલું હોય છે, SWP માટે જે ફંડની પસંદગી કરીએ છીએ ત્યારે કઈ બાબત આપણે ધ્યાનમાં લેવી જોઈએ, SWP માટે ટેક્સેશનના રૂલ કઈ રીતે કામ કરે છે અને અંતે હું તમને કન્ક્લુઝનની સાથે SWP માટે અત્યારે કયા 3 બેસ્ટ મ્યુચ્યુઅલ ફંડ છે તેની પણ હું વાત કરવાનો છું. આપણે વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને ફટાફટ બેલ આઇકન દબાવી દો, કારણ કે દર અઠવાડિયે ફાઇનાન્સ ક્ષેત્રના અલગ અલગ વિષયો, તે પછી પર્સનલ ફાઇનાન્સ હોય, આ વિડીયોની જેમ ઇન્વેસ્ટમેન્ટ હોય, ઇન્સ્યોરન્સ હોય કે પછી ટેક્સેશન હોય, આ દરેક વિશે માહિતી આપતા વિડીયો આપણે દર અઠવાડિયે અપલોડ કરતા હોઈએ છીએ. આથી જો તમે બેલ આઇકન ઉપર ક્લિક કરીને ઓલ નોટિફિકેશન ઉપર ક્લિક આપેલું હોય છે તો નવા વિડીયોની નોટિફિકેશન તમને સરળતાથી મળી શકશે. હવે આપણે મૂળ મુદ્દા ઉપર આવીએ અને વાત કરીએ કે SWP કઈ રીતે કામ કરે છે. અહીંયા તમારે એક લમસમ અમાઉન્ટનું મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે. કયા પ્રકારના મ્યુચ્યુઅલ ફંડમાં તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે તે પણ આપણે આગળ વાત કરવાના છીએ અને ત્યાર પછી અમુક સમય પછી તમને રેગ્યુલર ઇન્કમ મળવાનું ચાલુ થઈ જાય છે. આમ SWP એ SIP થી એકદમ વિરુદ્ધ છે. SIP એટલે કે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન, જેના વિશે તમે જાણતા હશો, જેમાં તમારે દર મહિને થોડું ઇન્વેસ્ટમેન્ટ કરવાનું હોય છે અને એક સમયે તમારો ખૂબ મોટો કોર્પસ થઈ જાય છે. જ્યારે SWP માં તમારે શરૂઆતમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનું હોય છે અને ત્યાર પછી તમને મંથલી રેગ્યુલર ઇન્કમ મળવાનું ચાલુ થઈ જાય છે. આને આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ જેથી SWP વિશેનો તમારો મનનો ખ્યાલ વધારે સ્પષ્ટ બનશે. ધારો કે કોઈ વ્યક્તિ તેમાં 10 લાખનું રોકાણ કરે છે મ્યુચ્યુઅલ ફંડમાં અને તેનો NAV 10 છે, તો શરૂઆતમાં તેને તેના 1 લાખ યુનિટ મળશે. હવે ધારો કે તે 1 વર્ષ પછી દર મહિને 6000 ઉપાડવાનું ચાલુ કરી દે છે, તો પ્રથમ મહિને જ્યારે તેનો NAV કદાચ 11.20 છે અને તે 6000 ઉપાડે છે ત્યારે તે 535.71 યુનિટ ઉપાડે છે. આથી હવે તેની પાસે 99464.29 યુનિટ બચશે. બીજા મહિને જ્યારે તેનો NAV કદાચ 11.31 છે ત્યારે પણ તે 6000 ઉપાડે છે અને તેના વિડ્રોલ યુનિટ 530.50 થશે અને રિમેઇનિંગ યુનિટ 98933.79 થશે. હવે ધારો કે ત્રીજા મહિને તેનો NAV 11.42 છે અને તે 6000 ઉપાડે છે, તો તેના વિડ્રોલ યુનિટ 525.39 થશે અને રિમેઇનિંગ યુનિટ 98408.40 બચશે. ચોથા મહિને જો NAV 11.53 થઈ જાય છે તો આ કિસ્સામાં 6000 ઉપાડવાના કારણે તેના 520.38 યુનિટ ઓછા થશે અને રિમેઇનિંગ યુનિટ 97888 બચશે. આમ આ વ્યક્તિએ મ્યુચ્યુઅલ ફંડના જે 1 લાખ યુનિટ લીધેલા હતા તે ઘટીને અત્યારે 97888 એટલે કે 2100 યુનિટ જેટલા તેણે વિડ્રોલ કરી લીધા છે. હવે તો અત્યારની NAV ને ધ્યાનમાં લઈએ તો આ વેલ્યુ થાય છે 11,28,649. એટલે કે શરૂઆતમાં જે ઇન્વેસ્ટમેન્ટ 10 લાખનું હતું તે અત્યારે 4 મહિના ઉપાડવા છતાં તેનું ઇન્વેસ્ટમેન્ટ 11,28,000 નું થઈ ગયું છે. તેના મુખ્યત્વે 2 કારણ છે. એક તો અહીંયા આપણે રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ એટલે કે ROI 12% લીધેલું છે. આથી જ આપણે પહેલા વર્ષે જે 10 ની NAV હતી તે 11.20 ની એ રીતે દર મહિને 1% વધે છે અને આટલું ROI મ્યુચ્યુઅલ ફંડમાં તો આપણને સામાન્ય રીતે મળી જતું હોય છે. અને બીજી બાજુ આપણે દર મહિને 6,000 વિડ્રોલ કરીએ છીએ એટલે કે વર્ષે 72,000 થવા આવે છે, એટલે કે 7.20% આપણે વિડ્રોલ કરીએ છીએ. તેની સામે આપણા 12% મ્યુચ્યુઅલ ફંડમાં આપણી ઇન્વેસ્ટમેન્ટ વેલ્યુ વધતી હોય છે. આથી 5%નો તો આપણને વધારો અહીંયા મળે જ છે. આના કારણે જ મેં વિડીયોની શરૂઆતમાં તમને કીધેલું કે SWP દ્વારા તમે 7 પેઢી સુધી પૈસા ઉપાડશો તો પણ તમારી ઇન્વેસ્ટેડ વેલ્યુ ઓછી નથી થવાની, પરંતુ શરત એટલી છે કે તમારું ROI કરતા તમારું વિડ્રોલ રેટ હંમેશા ઓછો હોવો જોઈએ. આથી અહીંયા 12% ROI સાથે આપણે 7% વિડ્રોલ કરીએ છીએ તો આપણે ઇન્વેસ્ટેડ વેલ્યુ ઘટવાને બદલે વધે જ છે. હવે આપણે વાત કરીએ કે SWP માટે જ્યારે ફંડની પસંદગી કરીએ છીએ ત્યારે કઈ કઈ બાબત આપણે ધ્યાનમાં લેવી જોઈએ. તો પહેલું કે આપણે ક્યારેય વધારે એગ્રેસિવ ફંડની પસંદગી ન કરવી જોઈએ, એટલે કે સ્મોલ કેપ ફંડ છે અથવા તો મિડ કેપ ફંડ છે તેની ક્યારેય આપણે પસંદગી ન કરવી જોઈએ, કારણ કે આવા ફંડ લાંબા ગાળે તો આપણને વધારે રિટર્ન આપવાની શક્યતા રહેલી છે, પરંતુ ટૂંકા ગાળા માટે ખૂબ જ વોલેટાઇલ હોય છે. આથી આપણે અહીંયા તો અમુક સમય પછી તરત વિડ્રોલ કરવાનું ચાલુ કરી દેવાનું હોય છે. આથી આવા ફંડમાંથી જો આપણે માર્કેટ ડાઉન હશે ત્યારે આપણા NAV ની કિંમત ખૂબ ઘટી ગઈ છે. આથી જો તે સમયે આપણે વિડ્રોલ કરીશું તો આપણા ખૂબ જ વધારે યુનિટ આમાં વિડ્રોલ થઈ જશે. આથી ઓવરઓલ આપણા ઇન્વેસ્ટમેન્ટને ખૂબ ગંભીર અસર થશે. બીજું કે આપણે પ્યોરલી ઇક્વિટી ફંડને પણ અવોઇડ કરવા જોઈએ, તે પછી ભલે લાર્જ કેપ હોય અથવા તો બ્લુ ચીપ કંપનીના ફંડો હોય, કારણ કે આવા ફંડો પણ સ્મોલ કેપ અને મિડ કેપ કરતા ઓછી વોલેટિલિટી ધરાવે છે, પરંતુ તેની ઉપર ન્યૂઝની અથવા તો બજેટ ને આ બધું જે હોય છે આ બધીની ખૂબ વધારે અસર થતી જ હોય છે. આથી આપણે હંમેશા એવા જ ફંડની પસંદગી કરવી જોઈએ જેમાં ઇક્વિટી અને ડેપ્ટ એમ બંનેનો ભાગ હોય, એટલે કે 65 થી 80% ઇક્વિટી હોય અને 20 થી 35% ડેપ્ટ જેમાં ઇન્વેસ્ટેડ હોય તેવા અગ્રેસિવ હાઇબ્રિડ ફંડની આપણે પસંદગી કરવી જોઈએ. આના કારણે ઇક્વિટીમાં જે હાઈ વોલેટિલિટી હોય છે તેને ડેટ ફંડ મોડરેટ કરે છે. આથી ઓવરઓલ આપણને લાંબા ગાળે સારું એવું રિટર્ન થોડી સ્ટેબિલિટી સાથે મળે છે. હવે આપણે વાત કરીએ કે SWP માં ઇન્કમ ટેક્સના નિયમો કઈ રીતે કામ કરે છે. હવે અહીંયા SWP માં જે રોકાણ થાય છે તે મ્યુચ્યુઅલ ફંડમાં થાય છે. આથી મ્યુચ્યુઅલ ફંડમાં જે કેપિટલ ગેઇન ટેક્સ લાગે છે તે જ SWP માં આપણે લાગુ પડે છે, જે મુખ્યત્વે 2 પ્રકારના હોય છે. એક શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન અને બીજું લોંગ ટર્મ કેપિટલ ગેઇન.
અહીંયા હોલ્ડિંગ પીરિયડ જો આપણો 12 મહિના કરતા ઓછો હોય છે તો શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન લાગે છે, અને જો 12 મહિના કરતા વધારે હોય છે તો લોંગ ટર્મ કેપિટલ ગેઇન લાગે છે. હવે આપણે ટેક્સ રેટની વાત કરીએ તો શોર્ટ ટર્મ કેપિટલ ગેઇનનો રેટ 15% છે અને લોંગ ટર્મ કેપિટલ ગેઇનનો રેટ 10% છે. પરંતુ જો 1 લાખ સુધીનો તમારો કેપિટલ ગેઇન હોય છે તો તેની ઉપર તમારે કોઈ ટેક્સ આપવાનો થતો નથી, અને 1 લાખ ઉપર જો જાય છે તો તમારે 10% ટેક્સ આપવાનો થાય છે. હવે આપણે વિડીયોના અંતિમ પડાવમાં આવી ગયા છે, જ્યાં ચર્ચા કરવાના છીએ બેસ્ટ હાઇબ્રિડ મ્યુચ્યુઅલ ફંડ ફોર SWP. મારા લિસ્ટમાં પહેલા નંબર પર આવે છે ક્વાન્ટ મલ્ટી એસેટ ફંડ ડાયરેક્ટ ગ્રોથ. આ ફંડ દ્વારા ઇક્વિટીમાં 67.28% રોકાણ કરવામાં આવે છે, ડેટ ફંડમાં 7.52% અને અધર્સમાં 15.16%, જેમાં કેશ પણ હોય છે અને બધી મેટલોમાં પણ રોકાણ કરતી હોય છે કંપની. આ ફંડની શરૂઆત 2013માં થયેલી હતી અને છેલ્લા 10 વર્ષનું એવરેજ ROI 17.13% છે. આ ફંડમાં એક્સપેન્સ રેશિયો 0.75% છે, જે ખૂબ સારો ગણાય છે. 1% કરતા જે ઓછો હોય છે તે હંમેશા સારો જ ગણાય છે, અને એક્ઝિટ લોડ 1% છે, એટલે કે તમે જે એક્ઝિટ કરો છો તેની ઉપર પણ કંપની 1% ચાર્જ લે છે. બીજા નંબર પર આવે છે ICICI Prudential ઇક્વિટી એન્ડ ડેટ ફંડ ડાયરેક્ટ ગ્રોથ. આ કંપની દ્વારા ઇક્વિટીમાં 70.21%, ડેટમાં 20.29% અને અધર્સમાં 9.5% ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવે છે. આ ફંડની શરૂઆત પણ 2013માં થયેલી હતી અને છેલ્લા 10 વર્ષનું એવરેજ ROI 18.70% છે. અહીંયા એક્સપેન્સ રેશિયો થોડોક વધારે છે ઉપરના ફંડ કરતા. અહીંયા 1.03% જેટલો એક્સપેન્સ રેશિયો તમારે ચૂકવવો પડે છે અને એક્ઝિટ લોડ 1% હોય છે. જ્યારે ત્રીજા નંબર ઉપર આવે છે કેનેરા રોબેકો ઇક્વિટી હાઇબ્રિડ ફંડ ડાયરેક્ટ ગ્રોથ. આ કંપની દ્વારા ઇક્વિટીમાં 72.34% જેટલું ઊંચું રોકાણ કરવામાં આવે છે, ડેટ ઇન્સ્ટ્રુમેન્ટમાં 20.79% અને અધર્સમાં 6.87% આ કંપની દ્વારા રોકાણ થાય છે. આ ફંડની શરૂઆત પણ 2013માં થયેલી છે અને છેલ્લા 10 વર્ષનો એવરેજ ROI 16% છે. આ ફંડમાં એક્સપેન્સ રેશિયો સૌથી ઓછો છે, એટલે કે 0.66% છે, અને એક્ઝિટ લોડ કંપની દ્વારા 1% જ લેવામાં આવે છે, જે બધા ફંડમાં 1% જેટલો જ હોય છે. અહીંયા હું તમારી સમક્ષ એક બાબત ઉપર ધ્યાન દોરવા માંગુ છું કે આ ફંડ જે મેં લખેલા છે તે મારી કોઈ રિકમેન્ડેશન નથી, પરંતુ આ એજ્યુકેશનલ પર્પઝ માટે છે કે આપણે કઈ બાબત ધ્યાનમાં લેવી જોઈએ. આથી ઇન્વેસ્ટમેન્ટ કરતા પહેલા તમારે જાતે ફાઇનાન્શિયલ એનાલિસિસ કરવું પડશે અથવા તો તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લેવી પડશે. હવે આપણે કન્ક્લુઝનની વાત કરીએ કે SWP કોના માટે સુટેબલ છે. એક તો જેઓ રિટાયર થઈ ચૂક્યા છે અને સારું એવું કોર્પસ ધરાવે છે તો તે આ કોર્પસનો ઉપયોગ મ્યુચ્યુઅલ ફંડમાં રોકીને તેનો SWP દ્વારા વિડ્રોલ કરી શકે છે. બીજું એવા વ્યક્તિઓ કે જેઓ રેન્ટલ ઇન્કમ મેળવવા માંગતા હોય. અહીંયા SWPમાં આપણે જોયું કે આપણે અહીંયા 12% જેટલું જો મ્યુચ્યુઅલ ફંડ રિટર્ન આપે છે, જે આપતું જ હોય છે મોટાભાગના કિસ્સામાં, તો 6 થી 7% વિડ્રોલ કરે છે અને બાકીનું તેનું કેપિટલ એપ્રિસિએશન પણ મળતું હોય છે. રેન્ટલ ઇન્કમમાં પણ એ રીતે જ હોય છે. તમે જો કોઈ ઇન્ડસ્ટ્રીયલ પ્રોપર્ટી ખરીદો છો તો 5 થી 6% જેટલું તમને રેન્ટ મળે છે અને બાકીનો તમારો પ્રોપર્ટીનો ભાવ વધતો હોય છે 4 થી 5%. આથી ઓવરઓલ તમને 10 થી 12% જેટલું રિટર્ન મળતું હોય છે. આથી રેન્ટલ ઇન્કમના અવેજીમાં તમે SWP નો ઉપયોગ કરી શકો છો. ત્રીજું એવા વ્યક્તિઓ કે જેઓ ફાઇનાન્શિયલ ફ્રીડમને પ્રાપ્ત કરી ચૂક્યા છે. આથી હવે નવું કોઈ ઇન્વેસ્ટમેન્ટ નથી કરતા, પરંતુ જે પોતાના ઇન્વેસ્ટમેન્ટ હોય છે તેના દ્વારા જે આવક થતી હોય છે તેમાંથી પોતાનું જીવન પસાર કરતા હોય છે. આવા વ્યક્તિઓ SWP નો ઉપયોગ કરી શકે છે. પરંતુ જે લોકોએ હજી ફાઇનાન્શિયલ ફ્રીડમ પ્રાપ્ત નથી કરી અને આના માટે તે પ્રયત્નશીલ છે, SIP વગેરે દ્વારા તે ઇન્વેસ્ટમેન્ટ કરે છે, તેના માટે SWP નકામું છે. કારણ કે SWP દ્વારા વિડ્રોલ કરશે અને SIP દ્વારા ફરી તે મ્યુચ્યુઅલ ફંડમાં પૈસા નાખશે, તો આની કોઈ સેન્સ બનતી નથી. મને આશા છે કે આ વિડીયો દ્વારા SWP વિશેના તમારા મોટાભાગના ખ્યાલોનું સ્પષ્ટીકરણ થઈ ચૂક્યું હશે. આથી આ વિડીયોને તમારા સુધી નહીં રાખીને તમારા મિત્રો અને સ્વજનો વચ્ચે વધારેમાં વધારે શેર કરો, કે જેથી બધા SWP વિશે જાણે અને તેનો ઉપયોગ કરે અને વધારેમાં વધારે ફાઇનાન્શિયલ લિટરસી ફેલાય, તે જ આપણી ચેનલનો ઉદ્દેશ રહ્યો છે. હવે મળશું આવતા અઠવાડિયે નવા વિડીયો સાથે, નવા ફાઇનાન્શિયલ ટોપિક સાથે. ત્યાં સુધી જો તમે JK ફિનટેકને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને ફટાફટ બેલ આઇકન દબાવી દો, કે જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સરળતાથી મળી શકશે. હેવ અ ગુડ ડે, હેવ અ પ્રોસ્પરસ ડે. થેન્ક્સ ફોર વોચિંગ. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.